વિકાનો બગીચો બનાવી નારનગરની જગત માથા સદણનું દાડવું મની અડી ઈ જગ્યામાં ઉભા છે મારા બાપ રખા બાપ રખા સદનનો સાયો ઝાખો પડવા દેતો નહીં મારી નાતે તારી જગ્યામાં માળા બાંધ્યા છે સદનના ઝાડવા માથે માળા બાંધ્યા છે વેળાના માર્યા દુઃખના માર્યા કોઈ મારી નાત તારી જગ્યામાં આવે એને રાજી કરી દેજે હો કે મારી નાત કદાચ ઉછેળ વાહુડું પડે અને મારી જગ્યાની માઇલ પર રોતા રોતા આવે મારી જગ્યાની માઇલ પર જોઈને રાજી ન રાખું ને તને મને નારી લગના ખાને મને ખોટ બેહી જાય મારી નાતો મને ખોટ બેહી જાય મારી નાતો મારી નબળ નાચ માથે કોઈ લાગ્યો પડે લાગ કોઈ ભાગ્યો પડે દીદી બાપ મારી નાચ મને ઓશિયાળો મને ટપોરો મારે આય મારી નંબર નાચ હામળો હું બાપ રખો કહું છું નારાયણનગરની ધરતી માથે બાપ રખો બેઠો કેમ કેવા કે મારી નંબર નાચ માથે કદાચ કોઈ લાગ્યો લાગ માંડે કોઈ રાવો જાગે કોઈ દૈતડો જાગે અને મને નારાયણનગરના રખાને મને હાથ કરો અને બેટા જગતની માઇલ પર જો સિંહણ ઘોડે સાપો ન મારી જાવ ને તો મને નારાયણનગરના રખાને મને ખોટ પડી જાય મારી નાચ બળ નાચનો વિહામો મારી નાચનો ગોવાળ મંડી દાસમાં બાપ રખા દીદી અરે અમારા નારાયણનગરના રખા મારી નાચ માથે કોઈ રાવા જાગ્યા કોઈ દીદડા જાગ્યા મને રખાને હાથ કરો મને રખાને આય મારી નાચ એકલી ધરતી માથે મારી નાચ માથે કદાચ કોઈ મેલા મહણના કામણ કરે કોઈ અડદના દાણા મંત્રી મારી નાચ માથે મારી નબળ નાચ માથે નાખે અને મારી નખાની નજરે સડે અને નારાયણનગરની જગ્યાની માઇલ પર કદાચ રાજકોટની શેરીઓની માઇલ પર જોઈને ગાડો કરીને ન ફેરવું ને તો મને નારાયણનગરના રખાને મને ખોટ બેહી જાય મારી નાચના રખાને મને ખોટ મારી નાચ તારી જગ્યામાં રોજી અરે અમે રાગ બની ગયા અમે કબોળ બની ગયા મારા બાપ રાજકોટના રખા મારી નાચ એકની જગતની માઇલમાં હું રાજકોટનો રખો કહું છું તમારા રખાનું કાયદાનું પાલન કરશે ને એનું હું રખો રાજ કરાવીશ દુનિયાની માઇલમાં એને કઈ ઘટે ને મારી નાચ મારો બાપ જે રખો રાજી થઈ જાય ને જેની માથે પણ જેથી મારા બાપ રખાની નજરે સડી જાય અને મારી નબળ નાચ માથે કદાચ કોઈ ઈર્ષા અને કોઈ મારી નાચ માથે લાગ માંડી જાય બેટા એના હાથમાં કટોરો લઈને જો રાજકોટની બધાની માઇલ પર ભીખ ન મગાવું ને તેથી બાપ પણ રાજકોટના રખાને ખોટ બેસી જાય
ઘડિયું એ મારા રખા બાપાને શોભે આટિયાળી પાઘડિયું આટિયાળી પાઘડિયું મારા રખા દાદાને શોભે માણા હે મારા રખા બાબાને શોભે માણા. હલો મારી નાચ મારી જગ્યામાં આવે મારી નાચને રાજી કેમ રાખું મારી નાચ મારી ઉપર વિશ્વાસ ભરોહો રાખો. તેથી મારી નાયત ભાવેશ કાકા શું કે છે આજ જેવા લખે તુને લખા બાપા લખજે તારા એ મેં તો છોડી દીધું જીવન તારી માથે. મનોજભાઈ ઘડી આવો ઘડી આવો. જેટલા ગ્રુપના માણસો છે તેનું નામ લો ને ભાઈ બધા આવી જાવ. મનોજભાઈ, ઉમેશભાઈ, રમેશભાઈ, અનિલભાઈ, દીપકભાઈ, હકુભાઈ, કિશનભાઈ બધા આવી જાવ ઘડી. જેવા લખે તુને જેવા લખે તુને એ જેવા લખે તુને લખા બાપા લખજે તારા આજ મેં તો છોડી દીધું દાદા જીવન તારી માથે એ મેં તો છોડી હાય મારી અનાથ માણાની દેવી હવે તમારો હાર્ટ અને સાંભળીનો ધણી તો તું સો મને કે ભાઈ તો બહુ સારી દીકરી છે ભાઈ. मां से ममता ની શીતલ સાયા છે, બાપ છે વડલો છે, વડલાની શીતલ સાયા છે. અને કહેવત એક ભાવેશ કાકા બહુ સારી કીધી છે કે દશરથનો દરબાર ઇન્દ્રજની આશા કરે અને ભાઈઓ વિનાનો સંસાર ભરત કેસે કડવો લાગે કાગડાઓ. આ તો એકલ પહોળું સમજ દુનિયાની મારી તમારી પાવરની દેવી, મારા બાપ નાણની દેવી, મારા બાપ લાલાની દેવી, તારી સિવાય જગતમાં મારો કોઈ છે નહીં. ક્યાં જાવ
એકલ પહોળું નમો ભાગ્યો છે મને વાવણની જગ્યાએ મરો ન બાળ ભાગનો મેરી દેવી છોડી દેતી નહીં દુઃખ પડવા દેતી નહીં મરી અકલની માયા મૂકી દેતી નહીં મરી અકલની માયા અકલની માયા મૂકી દેતી નહીં મારા બાપ નાયણની દીવી મારા બાપ લાલાજી દીવી ક્યાં ગઈ મારી પવાની દીવી આય મારા વિલા એટલે મને પાવાની જમીન હું તો પૂરા મારશો બેટા મહાવડની જગ્યાની માલપા આયલ હું પાવાની દેવી તને બોલાવું હું હકદુરી તને બોલાવું બેટા મારો થઈને મારી જગ્યામાં આય અને એક દી હું નાનની દેવી બાપ લાલાની દેવી તારું ચાલ્યું બાવડું તો રેડું મૂકી દઉં ને તો મને પાવાની દેવીને મને ખોટ પડી જાય દીકરા હો પવાની દીવી મરી પવાની દીવી ક્યાં ગઈ ને મહાવડની જગત માથે દીકરી મે 100 મહિનાનો પાળો બનાવ્યો તો મે 100 મહિનાનો પાળો બનાવ્યો 100 મહિનાનો હતો એ બાવડું ચાલ્યું પાવાની દીવી મેં નાનની દેવી લાલાની દેવીએ કીધું તું કે વિટલા તારું ચાલ્યું બાવડું તો રેડું મેલી દઉં તને પડમાં પડતો મેલી દઉં તો મને બાપ જેતલાની દેવીને મારા બાપ જેતલાની દેવીને ખોટ પડી જાવ દેવીને ખોટ પડી જાવ મરી હાજરિયા ટોડાજી એ મરી હાજરિયા ટોડાજી દીવી હકત નહીં તને બોલ મરાય નહીં તને બોલ મરાય નહીં દીકરી 100 મહિનાનો બાળો બોલાવ્યો તો મેં પાવાની દેવી હકત દીએ મારા બાપ જેતલાની દેવી મારા બાપ નાનની દેવી મારા બાપ લાલાની દેવી અને જેથી જગતની માલપા મારી વસ્તીને કદાચ જગતની માલપા જો રેડી મેલી દઉં અને ભાવ તૂટવા દઉં ને બેટા મીણિયા મોતીડાની ભાઈતું ન પાડી દઉં તો તમારે જેતડાની જીવને મને ખોટ પડી જાવ અને બા ઈ મારો પડાણાનો પીર વાસરો જેદી આડું આવ્યું ખાખરે ધણો આવ્યું મારું ધણો હે જીના દૂધોડીએ દીવા પડે એવી મારી વેગડ નથી આવી વીર વાસરા એ વીર અત્યારે ધણ હાકી જાય છે તું સૂર્ય સીડ્યો છો તેરી ધાબળિયારી દીકરી ધા કરે છે બેની માને કોણ તો આપી રે એ ધજાયું ધર્મ નિસ્થાપી એ પડાણાના પંથડા કાપી રે આજ મારતે ઘોડે બેન બોલાવે રે
એ પડાણાથી વાંચનો આવે રે પડાણાથી વાંચનો આવે રે પણ બાપ દુઃખની માલિપા જેની દેવી આવે ને એમાં કાંઈ ઘટે નહીં મારી નાખ કારણ કે સુખમાં તો અવને સાહેબી સાંભળે દુઃખ પડે ને તો દેવી સાંભળે મારી નાખ એ ભંડારીયાની જગ્યાની માલિપા વિશ્વાસી છોડવો એનું બાવડું જાયલું દેવીએ કે બેટા હા ભાઈ હું વિહળી તને કહું છું આ મીઠીના આખર દીવડાની દેવી બેટા તારું બાવડું જાયલું જો રેઢું મેલી દઉં ભડારિયાની જગ્યાની માઇલપા અને તને ક્ષેત્રમાં ઊભી થાવ ને તેથી દુનિયાની માઇલપા મને ભાણી વૈષ્ણવની દેવીને કોઈ જ મળી જાવ મારા બાપ પાછળની પહાડીઓની દેવી મારા બાપ ગરીબાની દેવી સાંભળ સાંભળ મારી ક્ષેત્રથી નહીં હો મારા બાપ વિઠ્ઠલની દેવી મારા બાપ જગમાલ મહાણની દેવી મારા બાપ લાખાની દેવી ક્યાં ગઈ મારા બાપ ગરીબાની ગરીબની દેવી મારા પાશિયાની પહાડીઓની દેવી મારી પાવાની દેવી ક્ષેત્રથી નહીં બાપ ભુવા એમના ન થવાય પડિયાર એમના ન થવાય શું કે ભાઈ દેવીને કમાડી સાંભળ તમારું બાવડું જાયલું મારા બાપ ગરીબાની દેવી આંબળીની જગ્યાની માલ પાસેથી વિશ્વાસી છોડવા બે ઉભા રહ્યા ને આંબળ મળે હાંભળ
દુઃખ દેવા ઊભી થાતી નહીં વસતી ના છેતરતી નહીં મને બાપ વિઠ્ઠલની વસતી મારી શોખનો ભૂવો નથી થતો સાંભળ એવો સમય આવે મારી વસ્તીની મારી પર દુઃખ હોય ને મળે અને હું હાકલ કરું ને તો તારે આવીને ઊભું રહેવું પડે હો મારા બાપ જગમાલ મહાનની દેવી અને ભૂવા તો કેવા જોઈ મારી નાય ભૂવા તો કેવા જોઈ ભટિયાર કેવા જોઈ વાણિયા કેવા જોઈ કે પોતાનું સુવારસ નહીં બીજાનું સુવારસ જોવું વસ્તીને દુઃખ હોય ને મળે મને કહી લેજે પણ મારી વસ્તીને કહેતી ને આવા કેનારા વ્યા ગયા મારી નાક હવે જગતમાં આવા કેનારા વ્યા ગયા આવા ભૂવા ન મળે મારા બાપા લાખા લાવે મારી દેવી મારા બાપ ગરીબાની દેવી મને યામડી ની જગ્યામાં મને યામ શિવાજી સોના તને નહીં મળે મારા બાપા યા પાશિયાની પહલી મારી બાટલાની ગ્યાલડી મારી બીવડીઓની રમનારી મારી ગેલી હાથના સ્વાગની દેવી મારી ગેલી હાથના એ સ્વાગની દેવી જગવા જેદી રણ પર શેતે માલપા જેદી મારો બાપ જગમાલિયો પુરાણો મરીને જેદી વિશ્વા હોય ને તો આપણે જેવી પાસે નો જવાનું હોય જેવી આપણી ભક્તિ જોઈ એવો વિશ્વાસ રાખો એવી ભક્તિ કરો કે ધર્મને પણ આપણી પાસે આવવું પડે મારી નાય મારા બાપ જગમાલને લેલા જમના તો કુએ બાંધો મારી દેવી મારી માં ગેલડી મેલડી દેદી કે રાણા હોટાના રાજ્ય માલપા દેદી મારા બાપ જગમાલ મહાને લેલા જમના કોકુએ બાંધ્યો અને મારી ગેલડી આવી ઊભી રહી દેદી એમ કહેવાય મારી નાચ 12 બાઠીનો દારૂ મેલ્યો મારી માં ગેલડી 12 બાઠીનો દારૂ મેલી અને હાથળને પાયો અને હાથળ માથે સવાર થઈ મારી ગેલડી આવી ઊભી રહી હો મારા બાપ જગમાલ ખમા ખમા મારા જગમાલ તમે જાજી જય હો મારી જખમા કાંડિયા મારજી એ મારા બાપ કડવિયાજી અરે મારી પાવાજી હાલ હાલ મારી ગરીબની દેવી હાલ
મારા બાપા કડવિયાની દીદી આઠ કુટની જગત માથે મારા બાપ આ બળે આ બળે આ દેવી મારા બાપ ગણેશની દેવી જગતની માલિકા બોલી બીજી બોલી પડવા દઉં અને મારી આટકોટની જગ્યાની માલિકા મને ઓઢી એટલું માયડું મનાડું ખોટું પડવા દઉં ને તેથી મને પાવાની દેવી મને કડવિયાની દેવીને ખોટ પડે છે ખોપાળા તળાવના નાકાની દેવી મારી ખોપાળા તળાવના નાકાની દેવી મારી માં પાર્વતી યાદ કરતા દાદાને યાદ કરવા છે પણ કેમ પાલખ મળી દાદા તમને પૂજવી માતાઈ નાગરી પિતાઈ શંકર મન ધનર મતી નાગણી તન આનયની વાહે ડોહલી પણ હવે મારે તારા મુરલીના શું એ ભંડારું વિલી ખેતલો
જગતની માલિકા મારી ચોટીલાના બેહડાની દેવી આય મારી દુખિયાની દેવી કોઈ દુખિયા આવે કોઈ નોધારા આવે અને મને સામુને હાથ કરો જો દુખિયાના દુઃખની માલિકા ભાગ ન લઈ લાવ દેવી મને ચોટીલાની દેવી સામુને મને ખોઈ બેહી જાય હો સામુને મને ખોઈ બેહી જાય હો રમવા આવતી હોય પણ કેમ મને સોટીલો ડુંગર વાલો મને સોટીલો ડુંગર વાલો મારી સામુંડ રમવા આવે મારી સામુંડ રમવા આવે સોટીલો ડુંગર વાલો સોટીલો ડુંગર વાલો મારો સોટીલો ડુંગર વાલો મારી સામુંડ દીવી આવે અને બાપ ઈ મારી માં હિંગળા જેથી જગતની માલમાં મારી માં હિંગળા રમવા આવતી હોય કેવી રીતે હિંગળા જહાજ રાજૂર એ દૂત બેઠી મકરણમાં દેવીનો ડુંગર દૂરમાં તું તો બેઠી મકરણમાં અને ઈ મારી માં હિંગળા મિત્રો દુનિયાની માલપા જગતની અંદર જેદી મારી માં હિંગળા જેદી રમવા આવતી હોય પણ કેમ એ માડવ નાખ્યા રે માડવ નાખ્યા માના રે માડવ નાખ્યા હિંગળાજ દેવી રે હિંગળાજ દેવી રે હિંગળાજ દેવી રે હિંગળાજ દેવી હિંગળાજ દેવી જય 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 હિંગળા જય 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 હિંગળા રે હાલો ને જોવા રે હાલો ને આ મારી માં હિંગળા ના આ મારી માં હિંગળા ના આ મારી માં હિંગળા ના
મેલી મેલા ભોગવે મારી મેલી મેલા ભોગવે અને મેલી જેના કુળમાં મેલડી એ દુઃખ મારી મન મેલડી મન ધોરાણીયાની મેલડી ને કોઈ દુખિયો બતાવો એ કોઈ વાતો આવે કોઈ વાદીડો આવે અને મને મેલડીના ટપોરો મારો બેટા અને કદાચ સંજો વાંજો વાદીડો આવે મારી મેલડીનો ટપોરો મારો કદાચ સંજો વાંજાને વાદીડાને તો ભાવમાં બદલાથી પાછી પડું ને તો મને ધોરાણીયાની મેલડીને મને ખોટ બેહી જાય મેલડીને મને ખોટ બેહી જાય ખોટ બેહી જાય મારી ધોરાણીયાની મેલડી કોઈ દરબારો હાથ કરે મારી મેલડી તૂટાણે આવી છે નહીં તો તને જગતમાં કોઈ માનશે નહીં મારી મેલડી તને માનશે નહીં મારી ધોરાણીયાની મેલડી તને માનશે નહીં મેલડી તને માનશે ધોરાણીયાની મેલડી મારી લોઢાના દાંત મારી મારી કુટિયા મોકળા મારી ધોરાણીયાની મેલડીને કોઈ બોલાવો
મેલડી તો જગતમાં મેલડી છે કે મારી મેલડી હામો કોઈ પડે, મારી મેલડી હામો કોઈ પડે કે જગતની માલમાં જીવતા તો લાગ લવ, પણ મરી જાય કદાચ એની નનામી બંધાય જો મહણના ઝાપે જઈ અને હું મેલડી જો કદાચ નાળિયેર નનામીની માલમાં આપણે શાદ નાળિયેરમાંથી છે ને એ કેનો લાગશે? મારી ઝાપાની મહણીનો મેલડીનો લાગશે હો. ઈ મેલડી છે ભાઈ, જીવતા તો લાગ લે પણ મરી ગયા પછી પણ જો મહણના ઝાપે છે લાગ નો લવ ને તો તમને મેલડીને ખોટ પડી જાય. ઓ મેલડીને ખોટ પડી જાય. ઓ મેલડીને ખોટ પડી જાય. સિંધુડી મેલડી અમારી સિંધુડી મેલડી
મારા બાપ હમીડા દુઠિયાની દેવી મારી ધારીના ધુમસડાની દેવી હે મારી રણની દેવી બાપ કાવલા એકલની દેવી કહેવાય મારી આંબલીના જરૂરલાની દેવી મારી ઢોકળવાના ગલાલિયા માંડવાની દેવી બાપ ભવન ના નબળ ભાગ લાઈ દીવી મારા દાદા ભવન ના નબળ ભાગ લાઈ દીવી મારા દાદા ભવન ની ગરીબી દીવી ઢોકળવાળી જગ્યાની માલપા નો આવડી વસ્તી ગરીબ વસ્તી વડવાની કમાઈ વડવાની ગરીબી એવું પુણ્ય નો મળે મરીને એવી સેવા નો મળે આ મારે ધારીની જગ્યાની માલપા જતી મારા બાપ કાવા માથે દુઃખ પડ્યું કેવું દુઃખ પેલા સાઈડ ભાઈઓ હતા ને જાડું પહાડું બતાવ્યું જાડું પહાડું બતાવ્યું મારા બાપ કાવાને કીધું કે હે કોલ્હા એ તારું કાઈ છે નબળો નિહાળો નાખ્યો રવાજો ને ભાઈ રવાજો ને મને કાવલા ને મને જગત માંથી મને જકારો મને આપો નહીં મને જગત માંથી મને હું જકારો આપો છો રવાજો મારા નબળા ભાગલાની દેવી મને પૂજવા દે તેથી મારી રણની દેવી આવી ઊભી રહી ગઈ હો મારા બાપ હમીડા દુઠિયાની દેવી હાલ મારા કાવલા હાલ હું ટગર ટગર જોવાસ રેવા દે મારા કાવલા રેવા દે નબળો નિહાપો નાખમાં અને હાલ હાલ અહીંયા ઢોકળવાની જગ્યાની માલપા આવીને જ્યાં વિહામો લીધો ને મારા બાપ કાવલાએ તા દેવી આવી ઊભી રહી ગઈ મારા કાવલા તું એકલ છો ને આ જગ્યાની માલપા મારે એકલો કણુકો ખાવો છે લાય તારો એક કણુકો ખાય મારા કાવલાના જો વીણો હો ઝૂપડા નો રસાવું ને તેથી મને આંબલીના ઝુરખલા વાળી મને રણની દેવીને ખોટ પડી જાય હો હમીડા દુઠિયાની દેવી મારા બાપ કાવાની દેવી મારા બાપ કાવા ભવનની દેવી સંભાળ
આ નો આવડી વસ્તી કહેવાય હો મારી નાચ દુઃખ કેવું હોય દખડા પડી જાય રણાયું પડી જાય મારી રમણી દીવી મારા બાપ કાવાની દીવી મારા દાદા કાવા એકલની દીવી ક્યાં ગઈ મારા દાદા ભવનની દીવી હાલ ને મારી ગરીબની રાખની રાડ્યું બાપા મારી ગરીબની રાખની રાડ્યું હા ભલા મોકલવાની જગ્યા માથે કાલ ભાઈ આજે ભુવરિયો આ રોહિત્યો રહ્યો ને એની શરીરની માલપા પીડા પેટની માલપા પીડા ઉપડી પેટની માલપા પીડા ઉપડી મારી નાચ પણ જેના ભાગમાં દુઃખ અને દુઃખ મારી ગરીબની દેવી રાતની જગ્યાએ માલપા જઈ મોટા દવાખાના જઈ એમ કે ભાઈ રિપોર્ટ કરાવ્યો રિપોર્ટ કરાવ્યો રિપોર્ટ ની મારી પાસે મિત્રો કાંઈ આવ્યું નહીં ડોક્ટર એમ કહે છે કે ભાઈ તમને શું તકલીફ છે ને એ ખબર નથી પડતી આમાં માટે નબળા ભાગલાની દેવી હોય તો તમારી દેવી ને પૂછો ઈ તમારી દેવી સરસ ડોક્ટર બની જાય મારા બાપ કાવા ભવનની દેવી ક્યાં ગઈ દવાખાનાની માય બાપ સોદાના યાહુડે રોવા મળ્યો મારી દેવી ક્યાં રૂઠી ગઈ મારા બાપ ભૂમિના બોલ બોલ બોલે વગર પૈસાનો મારી વગર પૈસાનો મારો ડોક્ટર બની જા હવે તો કાંઈ બીજો રસ્તો છે મળે ડોક્ટર રિપોર્ટ કરે પણ રિપોર્ટની માઇલ પર કાંઈ આવ્યું નહીં સાહેબ તૈયાર બાળો રાજા રહ્યો ને મારા બાપ હોંબડ્યા જૂઠિયાની દેવીને હાથ પાડ્યો કે મળે હવે જીવાડતો તું મારતો તું મારી આંબલીના જોખલાની દેવી હવે તો તારી જગ્યામાં જવું છે હાલ બડા હાલ બળો નિહા પોના ગયો મારા બાપ મારા દાદા કવા ભવનની દેવી પાસે હોશિયારો બની ગયો બેટા હા બડે જગતના ડોક્ટર જો જૂઠા ન પાડી દઉં એટલે તારે સેહતર રૂવાડામાં રૂવાડું ખાડું થવા દઉં ને मन कामला
માણસાને નહીં પણ માય આય મારી કાઢમાં તો નથી શું મારી કુડાઈની ભાગનારી જય હો બજાઈ નહીં આને ઓળખી ઓળખાય નહીં મહાસમુદ્ર હોય ને એની માલિકમાં મીઠી વીવડી બને તો બાપની ગીરી બને છે મારી માં પણ હું તો ઈ કહું છું કે જગતની માલિકા ધર્મ ક્યાં મળે કેમ મળે જેની ગરીબીનો વ્યવહાર પેઢીની માલિકા ગરીબી સિવાય દેવી મળે નહીં મારી નાચ ગરીબી સિવાય દેવી મળે નહીં કોઈ રૂપિયાના ગરીબ નહીં માયાના ગરીબ નહીં પણ હાડુની ગરીબી રાખવી પડે તો દેવી મળે એમના દેવી નો બોલે પૈસેથી વસ્તુ શું ન મળે નવી પેઢી કરીને વ્યવસ્થા કરે લુવાની કોડી જઈને શરીર વેસાથી મળી જાય રૂપિયાથી મળી જાય કોની પાસે જાય પાતર દેવીના રૂપિયાથી મળી જાય અહીંયા ધોળકા જાય દેવીના સુંદરવા સાચકા વેસાતા મળી જાય આ બધી વસ્તુ વેસાથી મળે પેઢીની માલપા એક જ વસ્તુ વેસાથી નથી મળતી શું આપણા વડવાનું વાવેલું પુણ્ય આપણા વડવાની વાવેલી ગરીબી વેસાથી નથી મળતી મારી નાય એ તો પુણ્ય કામવું પડે વેસા તો ન મળે જણે જણે ગરીબી જણે પુણ્ય પાળ્યા મારી નાય એના નામ જે છે દેવી યારી એમના નામ નો લે અને દેવી ક્યારે મળે કેમ મળે ભાવ રાખો જીવી રામો ઈ તો પારસ મણી પારસ મણી પારસ મણી પારસ મણી પારસ મણી ઈ તો પારસ મણી છે પારસ મણી કેણે જોઈ હતી ભાઈ એક માણા નિર્ધન્ય માણા હતો હાવ પાસે પૈસા નહીં માયા નહીં મૂડી નહીં કાંઈ વસ્તુ નહીં ટકસાણી જતો તો હાવ ભૂખ્યો ને તરસ્યો ઘરની માલપા જોવે ને તો એમ કહેવાય પાગલ ઝૂંપડી હમણાં કોઠાર હતા કોઠારની માલપા જોવે તો દાણા નહીં પણ ભંગાર ભરેલો આવો દુબળ ગાળો મારી નહીં તેથી માણસ પોતાનું ઘર મેલી અને હાલતો થયો બજારની માલપા જે હાલતો થયો ને એટલે ભાઈ આ બધું એવું બધા બજારની માલપા માણસ હાલ્યો જતો તો એક સાધુ મહારાજ હામા મળ્યા શું કીધું ઓલાને હું કીધું એટલે આટલો નિરાશ થઈને ક્યાં જાસ આટલો નિરાશ થઈને ક્યાં જાસ કેમ ઉદાણો અરે બાપુ મારી પાસે ટકડું ખાવાનું અનાજ નથી ભૂખ્યો તો સાધુ ને દયા આવી ને
જોડીને માલિકા ફટ હાથ નાખ્યો. સાધુને દયા આવી, જોડીને માલિકા હાથ નાખી પારસમણી કાઢી, પારસમણી દીધી. આ લે, આ પારસમણી છે. હે બાબુ, આ પારસમણી જા, હું તને આપું છું, લઈ જા ઘરે. આનું શું કરું કે તારા ઘરે જાય અને તારા ઘરની માલમાં કોઈ ભંગાર પડ્યો હોય ને, ભંગાર, આ ભંગાર ભેગી મૂકી દીધી. આ પારસમણી છે, લોઢાને અડે તો કંસન બની જાય, હોનું બની જાય. આ ઈ પારસમણી છે. આ દેવી રહીને, દેવી પાસે જે ભક્તિ રાખે, જે ગરીબી રાખે, એ વસ્તી કદાચ ગરીબ હોય ને, એ પારસમણી સુધી અડી જાય ને વિજય કાકા, એને હોનો બનાવી દિયા, એને હોનો બનાવી દિયા. પારસમણી દેવી એને ઓળખવી પડે, એને ઓળખવી પડે, મારી નાથ એને ઓળખવી પડે. સાધુડાએ પારસમણી આપી, બોલો માણસ પારસમણી લઈ ઘરે હાલ તો ઘરે જઈ પારસમણી લઈને ઘરે ગયો ને, એમ કે ઘરની માલમાં ઘઉંનો કોઠલો હતો. ઘઉંનો કોઠલો હતો, કોઠલાની માલમાં ભંગાર ભર્યો હતો ઘણો, પણ ઉપરથી ઢાંકણો ખોલી આંબી ન આવી ગયો, પારસમણીનો ઘા કરી દીધો. પારસમણીનો ઘા કર્યો, પારસમણી માલમાં પડી ગઈ. બાપુએ કીધું કે 3-4 દી થાય ને એટલે આ પારસમણી છે ને ભંગાર ભેગી મેલ દઈ, હોનું બની જાય તારો ભંગાર. 3-4 દી ખોલજે અને જોઈજે. 1 દી ગયો, 2 દી ગયા, 3 દી ગયા, 4 દી થયા. 4 દી થયા ને ઓલા માણસે એમ કહેવાય નીચેથી ઘઉં કાઢવાનું જે ખાનું આવે ને, ભંડક્યું ખોલીને જોયું તો એમાં કેવું હોનું, એમાં તો ભંગાર હતો, ભંગાર. એમાં હોનું નતું થયું મારી નાખ. ઓલો માણસ વાત કરે, આ તો સાધુડો ખોટો ખોટો. મને સેજરો આ પારસમણી નો હોય, પારસમણી નો હોય. બહુ સમજ્યા જેવું છે મિત્રો, સાંભળજો. આ તો સાધુ ખોટો, આ તો ક્યાં પારસમણી છે, આ તો લોઢું જ છે. આમાં કે પારસમણી ભેગી રાખો તો હોનું થાય, ખોટું છે બાપુ, ખોટો છે. હવે દોડી પાછો ગયો બાપુ, સાધુને ગોત્યો. સાધુને ગોતી, બાવાને ગોતી, કીધું કે બાપુ તમે મને પારસમણી આપી ને, તમે મને શેતરો, એ પારસમણી નથી બાપુ. પેલા સાધુડાએ કીધું, એટલે મારી પારસમણીમાં ફેર ન હોય તું જોતો ખરા, જા તું જોતો ખરા. હજી એક વાર પાછો આવ્યો ઘેરે. ઘેરે આવી ઘઉંનો કોઠલો તો નિહાણી માંડી માથે સીડ્યો. માથે ચડી ઢાંકણું ખોલ્યું તો પારસમણી કરોડિયાના ઝાડામાં હલવાઈ ગયેલી. લોઢાને હદે તો હોનું થાય ને, પણ એમ મારી નાય સમજો ને, આપણી ધર્મની વિશે ઝાડા છે. માયાના ઝાડ, તારા મારાની ઝાડ, લોભની ઝાડ, આ ઝાડા હટે ને તો પારસમણી હટે. પારસમણી ભાવેશ કરતા એમને ન હટે મારી નાય. આ ઝાડા હટે તો ત્યાં દેવી મળા મારી ના, ઝાડા હટે તો દેવી મળે. નકર ઈ પારસમણી માં ફેર નો પડે. આપણું ધર્મ આપણને છેતરે નહીં, વસતીને છેતરે નહીં, વસતીને છેતરે નહીં.
જેમ આ જગ્યાની માલમાં અમારી લાજ પડી છે કારણ કે બાપ જગતની માલમાં માયા મેડી મોલાઈ એમના નથી મળતું કાક પામમાં હાટું કાક ગુમાવવું પડે છે એમના આગળ નથી થવાતું મારી નાય અને પેલા તો જેને ગરીબી વેચી છે ને ભાઈ જેને દુઃખ વેચ્યું છે ને એને ખબર છે સમય કેવો હોય છે સમય કેવો હોય છે મારી નાય જેને પહેરવા સારું લુગડું નહીં મળતું હોય સારું ખાવાનું નહીં મળતું હોય આપણા માવતર હશે ને આપણી હાટું થઈ દાડીએ જતા હશે ટકનું મળે ટકનું ન મળે ગમે એમ કરી બસલાના પેટ જે ભરતા હશે એ આપણું માવતર છે આપણા માવતર બસલાના પેટ ભરવા હાટું થઈ એને લોહીનું પાણી કરી એને કાળી મજૂરી કરી બસલા જન મોટા કરી જન જગતમાં જન મોટા કર્યા હોય એને ખબર હોય મારી નાય માવતર મારી નાય આપણું માવતર કદાચ નહીં માવતરના 2 દીકરા હોય 4 દીકરા હોય 5 દીકરા હોય પણ ઈ માવતરની માઇલમાં કદાચ દીકરો એક દીકરો કદાચ જીવો જાય ને દીકરો ઈ દીકરો કહેવાય મારી નાય કારણ કે જગતની માઇલમાં દીકરા જેવા દેહજના વ્યા ગયા એને ખબર હોય દેવીના દીધેલા દીકરા હોય અને ઈ દીકરા જેની વિદાય લે કોને ઓછું ન લાગે ભલામણ મરી દેવી વિધાતાના લેખ ખૂટી જાય જેથી કાળના સોગળિયા આવી જાય અને દીકરા જેવા દેહજના વ્યા જાય વાડીની માલમાંથી છોડવા કરમાઈ જાય અને તેની જેવી વેદના થાય છે ને માં હોય તો ભલે પછી બાપ હોય તો ભલે માવતરને જેથી વેદના થાય છે ને ભલામણ એ તો એને ખબર છે કે શું થાય છે ને સમય યોજાય પણ ભૂલાય નહીં બની અને કાક પ્રતાપ દેવીનો હોય ત્યાર પછી મિત્રો સોનવા વ્યાજ આવવાની દેવી હારે પૂજાઈ જાય છે પણ એ કામ કેટલું કરે છે કે કદાચ અમારી વસ્તી હાથ કરે અને જગતની માઇલમાં જો અમે આવી ઉભા ન રહી તો દુનિયાની માઇલમાં બાપ અમે અમારા કુળની માઇલમાં નતા પૂજાણા હો જગતની માઇલમાં ભવે ભવની ભૂખ ભાંગે તો દેવી ભાંગે ભવે ભવની લેણા ભાંગે તો દેવી ભાંગે એટલે